સમસ્ત ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ ભુજનું વાર્ષિક સંમેલન કોઈનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઉમિયા માતાજી સંસ્થાન ખાતે યોજાયું હતું, જેમાં પાટીદાર સમાજના 65 સભ્યોએ રક્તદાન કર્યું હતું તેમજ 62 સભ્યોનું બ્લડ પરીક્ષણ કરવામાં આવ્યું હતું। આ સંમેલનમાં તમામ સભ્યોને કચ્છમાં પોતાની કાર્યશૈલીથી સવાયા કચ્છી કઈ રીતે થવું તેનું માર્ગદર્શન અને વિચાર વિમર્શની આપલે કરવામાં આવી હતી। આ સંમેલનને સંબોધતા કચ્છ જિલ્લાના કલેક્ટર શ્રી મહેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ ઊંચા શિખરો સર કરી શકે છે, તેમાં માત્ર વિશ્વાસની ઉણપ ન હોવી જોઈએ, પ્રમાણિકતાનું શિર ઊંચું હોવું જોઈએ અને ધ્યેય નિશ્ચિત હોવું જોઈએ। તેમણે બાળકોના ભાવિ ઘડતરમાં પ્રોત્સાહન આપી તેમના કોલેજકાળના પ્રસંગો વર્ણવ્યા હતા। જુદા જુદા ધોરણમાં ઉત્તીર્ણ થયેલ બાળકોને પ્રમાણપત્ર તેમજ પ્રોત્સાહિત ઇનામો આપી સન્માન્યા હતા। આ રક્તદાનમાં સમાજની મહિલા સભ્યોએ ભાગ લીધો હતો, તેમનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું। માજી ધારાસભ્ય તેમજ બીજ નિગમના ચેરમેન શ્રી છબીલભાઈ પટેલે સમાજને સંગઠિત કરી રાજકીય સામાજિક તેમજ વેપાર ક્ષેત્રે પ્રગતિ કઈ રીતે થાય તેનું માર્ગદર્શન આપ્યું હતું। જિલ્લા શિક્ષણ અધિકારીએ શિક્ષકોને ભાવિ બાળકોની પેઢીનું ઘડતર કઈ રીતે કરવું, બાળકને માતા પિતાની ઈચ્છા મુજબ ઘડવાના બદલે બાળકની ઈચ્છા મુજબ ઘડવા માર્ગદર્શન આપ્યું હતું। આ સમારંભમાં જાણીતા ધારાશાસ્ત્રી શ્રી એસટી પટેલે ડોક્ટર લેડી રાજારામ તથા માજી કલેક્ટર શ્રી ટીએમ શેઠની કાર્યશૈલીની યાદ અપાવી હાલના સમાહર્તા શ્રી મહેન્દ્ર પટેલની કાર્યવાહીની સરાહના કરી હતી। ગોકુલા ડેરીના ચેરમેન અને લેવા પટેલ સમાજના આગેવાન શ્રી કે હિરાણીએ સમાજને સંગઠિત થવા અપીલ કરી હતી। આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કેશુભાઈ પારસિયાએ સમાજને કોઈ પ્રાંતવાદના વાડામાં પુરાઈ રહેવાને બદલે સમસ્ત પાટીદાર સમાજને એક માળામાં પરોવી રાષ્ટ્રની પ્રગતિનો હાર બનાવવા અપીલ કરી હતી। આ પ્રસંગે ડોક્ટર શાંતિલાલ સેંગાણી, વિથોણના સરપંચ રતિલાલ ખેતાણી, ભાજપના અગ્રણી શ્રી દેવજી માવજી લીંબાણી, માજી મંત્રી શ્રી જયેશભાઈ પટેલ તેમજ ઉમિયા માતાજી સંસ્થાનના ઉપપ્રમુખ શ્રી ગંગારામભાઈ પટેલ તથા મંત્રી શ્રી બાબુભાઈ ચોપડા હાજર રહ્યા હતા। કચ્છ કડવા પાટીદાર સમાજ ભુજના પ્રમુખ ગંગારામભાઈ તરફથી દરેક સભ્યને ગીતાજીની પુસ્તક ભેટ આપવામાં આવ્યું હતું। આ સમારંભને સફળ બનાવવા સમાજના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી, સંચાલન શ્રી રજનીભાઈ પટેલે કર્યું હતું। ગુજરાત પાટીદાર સમાજનો આજે સ્નેહ મિલન સમારંભ અને સાથે સાથે તેજસ્વી બાળકોને સન્માનવાનો પ્રોગ્રામ હતો। મારો ખાસ આવવાનો હેતુ તેજસ્વી બાળકોને સન્માનનો કાર્યક્રમ હતો એ જ હતો કે આ ભાવિ પેઢીને પ્રોત્સાહિત કરીએ, થોડું માર્ગદર્શન આપીએ અને થોડીક એ લોકોને માર્ગદર્શન આપી શકીએ। સુંદર પ્રયત્ન છે, સમાજે હંમેશા પોતાના તેજસ્વી સાલાઓનું સન્માન કરવું જોઈએ અને એનાથી ભાવિ પેઢીને પ્રેરણા મળતી હોય છે, એટલે ઉત્તર ગુજરાત સમાજે આજે બહુ સારી કામગીરી કરી છે। હું મોટાભાગે જ્યાં જ્યાં આવા કાર્યક્રમો હોય એમાં કોઈ પણ સમાજના હોય તો હાજરી આપવાનો પ્રયત્ન કરું છું, એટલા માટે કે બાળકોને પ્રેરણા મળે અને એમનો ઉત્સાહ જળવે રહે। મેઇન મારો ઉદ્દેશ એવો હતો કે અહીંયા અમે પાટીદાર સમાજ એકત્રિત કરીએ, કોઈના સુખ કોઈના દુઃખ એકબીજા સાથે વહેંચી સાથે રહી શકીએ અને આગળ વધી શકીએ, બાળકોને પ્રોત્સાહન પણ અમે આપી શકીએ। અત્યારે અમે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ જેમાં બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ માટેના જે ઉચ્ચ શૈક્ષણિક પ્રાપ્ત કર્યું હોય, સારા માર્ક્સ મળ્યા હોય એ લોકોને પ્રોત્સાહિત ઇનામો પણ આપીએ છીએ। પછી આ વખતે મેં ડોનેશન બ્લડ ડોનેશન પણ રાખેલું હતું,